नमस्कार। लास्ट में आपणे नर प्रजनन तंत्र में शुक्रपिंड नो स्थान, एमनो आकार विषे आपणे चर्चा करेल। हवे आपणे वात करवानी छे शुक्रपिंडनी आंतरिक रचना। चलो तो दरेक शुक्रपिंड आश्रे 250 खंडो धरावे छे, એટલે કે શુક્રપિંડની અંદરની બાજુ દરેક શુક્રપિંડ આશરે 250 ખંડો ધરાવે છે, જેને શુક્રપિંડીય ખંડિકાઓ કહે છે, જેને શુક્રપિંડીય ખંડિકા કહે છે। શુક્રપિંડની અંદર છે અતિશય સૂક્ષ્મ એવા આશરે 250 ખંડો આવેલા હોય એક શુક્રપિંડની અંદર। એ જ રીતે બીજા શુક્રપિંડની અંદર પણ 250 ખંડ આવેલા હશે। એ દરેક ખંડ જે છે એ ખંડને કયા નામથી ઓળખવામાં આવે? શુક્રપિંડીય ખંડિકા। હવે આ જે શુક્રપિંડીય ખંડિકાઓ છે તો એ દરેક ખંડિકા 1-3 શુક્રકોષો ઉત્પન્ન કરતી ખૂબ જ ગૂંચળામય નલિકાઓ, કે જેને શુક્ર ઉત્પાદક નલિકાઓ કહે છે, એ આવેલું હોય છે। દરેક ખંડિકા 1-3 એમસીક્યુ માટે ખાસ યાદ રાખજો, દરેક ખંડિકા 1-3 શુક્રકોષો ઉત્પન્ન કરતી ખૂબ જ ગૂંચળામય શુક્ર ઉત્પાદક નલિકાઓ ધરાવે છે। આપણે આમ આંતરિક રચના વિશે સમજતા જઈએ છીએ તો સૌથી પહેલા કીધું કે દરેક શુક્રપિંડ આશરે 250 ખંડ ધરાવે છે, જેને શુક્રપિંડીય ખંડિકા કહેવાય। હવે આ દરેક ખંડિકાની અંદર 1-3 અથવા એટલે કે 1-2 અથવા તો 3 શું આવેલ હોય છે? શુક્રકોષો ઉત્પન્ન કરતી નલિકા, કે જે એકદમ ગૂંચળામય હોય, જેનું નામ આપ્યું શુક્ર ઉત્પાદક નલિકા। એ નલિકાની સંખ્યા દરેક ખંડિકાની અંદર ઓછામાં ઓછી 1 અને વધુમાં વધુ 3 હોઈ શકે। હવે આ જે શુક્ર ઉત્પાદક નલિકા છે એની આંતરિક રચનાની આપણે વાત કરી તો દરેક શુક્ર ઉત્પાદક નલિકા તેની અંદરની બાજુ પર 2 પ્રકારના કોષો ધરાવે છે। દરેક શુક્ર ઉત્પાદક નલિકા તેની અંદરની બાજુએ 2 પ્રકારના કોષો ધરાવે છે, એટલે કેવા 2 પ્રકારના કોષોના સ્તર શુક્ર ઉત્પાદક નલિકાની અંદર આવેલા હોય છે, જેને નર જનન કોષ અથવા તો આદિ શુક્ર કોષો અને બીજાને કહેવાય સર્ટોલી કોષ। એ 2 કોષો જે છે માં એકનું નામ છે નર જનન કોષ અથવા એનું જ બીજું નામ આદિ શુક્ર કોષ,
અને બીજાનું નામ છે સર્પોલી કોષ. આવા બે પ્રકારના કોષોના સ્તર ક્યાં આવેલા હોય? શુક્ર ઉત્પાદક નલિકાની અંદરની બાજુએ. નર જનન કોષ અથવા એનું જ બીજું નામ છે આદિ શુક્રકોષ. અને ત્યાર પછીના બીજા કોષો છે જેને કહેવાય સર્ટોલી કોષ. હવે અહીં જે નર જનન કોષો છે એમાં જ્યારે અર્ધીકરણની પ્રક્રિયા થશે અને જે નવા કોષોનું સર્જન થાય એ કોષ હશે શુક્રકોષ. એટલે નર જનન કોષો છે એ અર્ધીકરણને અંતે શુક્રકોષોના નિર્માણ તરફ દોરાઈ જાય છે. એટલે કહેવાય એવું માગે છે કે જે નર જનન કોષો છે એમાં અર્ધીકરણની ક્રિયા થવાથી જે નવા કોષો સર્જાય એને કહેવાય શુક્રકોષો. એટલે તો આપણે એને આદિ શુક્રકોષ કીધા છે. એટલે કે શુક્રકોષ પહેલાના શુક્રકોષ મતલબ નર જનન કોષ. તો આ નર જનન કોષોની અંદર અને આ જે કોષો છે નર જનન કોષો કે જે શુક્ર ઉત્પાદક નલિકાની અંદર આવેલા છે એના સ્તરને કહેવાય જનન અધિચ્છદ સ્તર. એ આગળ આપણે જોશું. હવે એ નર જનન કોષોની અંદર અર્ધીકરણ દ્વારા અર્ધીકરણ થાય એટલે એક કોષમાંથી નવા કેટલા કોષો બને? ચાર કોષ. એ નવા સર્જાયેલા જે કોષો હશે એ કયા હશે? શુક્ર કોષો. એટલે નર જનન કોષોમાં અર્ધીકરણ થવાથી નવા સર્જાતા કોષો એટલે કે શુક્ર કોષોનું નિર્માણ થાય છે. જ્યારે બીજા એટલે કે જે સર્ટોલી કોષો છે આ સર્ટોલી કોષો છે એ જનન કોષોને પોષણ પૂરું પાડે છે. સર્ટોલી કોષોનું કાર્ય શું છે? જનન કોષોને પોષણ પૂરું પાડવાનું. આ સર્ટોલી કોષનું કાર્ય છે. કારણ કે નર જનન કોષમાં અર્ધીકરણ થવાથી શુક્રકોષોનું નિર્માણ થાય તો નવ સર્જાયેલા જે શુક્રકોષો છે નવા બને એને પોષણની આવશ્યકતા હોય છે. અને એ પોષણ કોણ પૂરું પાડે છે? સર્ટોલી કોષ. આ સર્ટોલી કોષો છે એ ખોરાક દ્રવ્યથી ભરાયેલા હશે, સંગ્રહિત હશે. અને એ પોષણ કોને આપશે? જનન કોષો. એટલે સર્ટોલી કોષોનું કાર્ય છે જનન કોષોને પોષણ પૂરું પાડવા. શુક્ર ઉત્પાદક નલિકાનો જે બહારનો ભાગ હોય એ બહારના ભાગને આંતરાલીય અવકાશ કહે છે. શુક્ર ઉત્પાદક નલિકાનો બહારના ભાગને આંતરાલીય અવકાશ કહે છે. એટલે આ છે તો નલિકા છે. તો એ નલિકાની આમ અંદર આપણે જઈએ તો પહેલું સ્તર છે નર જનન કોષોના એટલે કે જનન અધિચ્છદ કોષોનું સ્તર હશે. ત્યાં જ સર્ટોલી કોષો હશે. અને પછી અવકાશવાળો જે ભાગ હશે જેનું નામ અત્યારે આપણે આપ્યું આંતરાલીય અવકાશ, કે જે નાની રુધિરવાહિનીઓ અને આંતરાલીય કોષો અથવા તો એનું બીજું નામ છે લીડિંગ કોષ, જે નાની રુધિરવાહિનીઓ અને આંતરાલીય કોષો આંતરાલીય કોષોનું બીજું નામ છે લેડિંગના કોષો ધરાવે છે. આંતરાલીય અવકાશમાં આવેલા જે કોષો હોય એનું સામાન્ય નામ આંતરાલીય કોષો અથવા વૈજ્ઞાનિક રીતે એને જે નામ આપવામાં આવેલું છે એ નામ છે લેડિંગના કોષો. હવે આ જે લેડિંગ કોષો છે એ એન્ડ્રોજન્સથી ઓળખાતા
શુક્રપિંડીય અંતઃસ્ત્રાવનું સંશ્લેષણ અને સ્ત્રાવ કરે છે। લેડિંગ ના કોષો નું કાર્ય શું છે? અહીં લખું છું એન્ડ્રોજન્સ, કે જે એક નર જાતીય અંતઃસ્ત્રાવ છે। શુક્રપિંડીય અંતઃસ્ત્રાવ એટલે કે શુક્રપિંડ દ્વારા ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ। શુક્રપિંડ દ્વારા ઉત્પન્ન થતો એન્ડ્રોજન્સ અંતઃસ્ત્રાવ ખરેખર કોના દ્વારા સર્જાય છે? લેડિંગ ના કોષો દ્વારા। એટલે આ લેડિંગ ના કોષો છે એન્ડ્રોજન્સ સંશ્લેષણ કરે છે, એટલે કે ઉત્પન્ન કરે છે અને એનો સ્ત્રાવ પણ કરાવે છે, એનું વહન પણ કરાવે છે। અહીં અન્ય રોગ પ્રતિરક્ષા માટે સક્ષમ કોષો પણ હાજર હોય છે એ જગ્યા, એટલે કે આંતરાલીય અવકાશમાં અન્ય બીજા રોગ પ્રતિરક્ષા માટેના કોષો પણ આવેલા હોય છે। તો આ વાત થઈ શુક્રપિંડની આંતરિક રચના। આપણે એક ચાર્ટ સ્વરૂપે ફરીથી એને સમજી લઈએ તો સૌથી પહેલા મુખ્ય શુક્રપિંડ પહેલા આવશે શુક્રપિંડ। હવે શુક્રપિંડ ની અંદર 250 ખંડ, જેને આપણે નામ આપ્યું શુક્રપિંડીય ખંડિકા। શુક્રપિંડ ની અંદર શુક્રપિંડીય ખંડિકાઓ આવેલી। હવે દરેક ખંડિકા ની અંદર 1-3 ગુચ્છડામય નલિકાઓ, જેનું નામ આપ્યું શુક્ર ઉત્પાદક નલિકા આવેલી હોય। નલિકાઓની અંદર 2 પ્રકારના કોષો આવેલા હોય, નર જનન કોષો અને સર્ટોલી કોષો। નર જનન કોષો માંથી શું બને છે? શુક્રકોષ બને છે ભવિષ્યમાં, અર્ધીકરણ થાય ત્યારે। સર્ટોલી કોષો નું કાર્ય શું છે? જનન કોષો ને પોષણ આપે। ચાર્ટ રીતે ખાલી આપણે મગજમાં બેસાડવાનું છે। હવે શુક્ર ઉત્પાદક નલિકાનો જે બહારનો ભાગ છે, શુક્ર ઉત્પાદક નલિકા બહારનો ભાગ, જેને કહેવાય આંતરાલીય અવકાશ। આંતરાલીય અવકાશમાં આવેલા કોષો એટલે આંતરાલીય કોષો, અથવા તેનું બીજું નામ શું છે? લેડિંગ કોષો। લેડિંગ કોષો નું કામ શું છે? એન્ડ્રોજન્સ ઉત્પન્ન અને એનો સ્ત્રાવ કરવા। તો આ વાત થઈ શુક્રપિંડની આંતરિક રચના। હવે પછીનો જે પેરેગ્રાફ છે એ નર પ્રજનન તંત્રમાં આવેલી જે બીજી અન્ય સહાયક નલિકાઓ જે છે, એ સહાયક નલિકાઓ વિશેનો છે। આકૃતિ 3.1b, કે જે નર પ્રજનન તંત્રની રેખાકૃતિ, આંતરિક રચનાઓ દર્શાવતો શુક્રપિંડનો ખુલ્લો ભાગ એ આપણે દોરવાની પણ થાય અને હવે પછીના ટોપિકમાં ખાસ એ લાગુ પડે છે, કે જેમાં એક બાજુના શુક્રપિંડમાં એનો છેદ લઈ અને એની આંતરિક રચના સમજાવેલી છે, પરંતુ અહીં આપણે જગ્યાના અભાવ એ આકૃતિ દોરતા નથી, પણ તમે ટેક્સ્ટ બુકમાંથી જોઈ જોઈ અને ડ્રો કરવાનો આપણે પ્રયત્ન કરીશું, બરાબર? ચાલો તો વાત કરીએ નરમાં સહાયક જે પ્રજનન નલિકાઓ છે। ન
18 प्रजनन तंत्र सहायक नलिका नाम स्थान बधु खास आपणे याद राखशु। तो नरमा प्रजनन सहायक नलिकाओनी अंदर वृषण जाड, शुक्र वाहिकाओ, अधिवृषण नलिका अने शुक्र वाहिनीनो समावेश थशे। के के नलिकाओ छे? वृषण जाड, त्यार पछी शुक्र वाहिकाओ, त्यार पछी अधिवृषण नलिकाओ अने लास्ट मा शुक्रवाहिनी। मुख्य आ चार नलिकाओनो समावेश छे ए नर प्रजनन तंत्र मा सहायक नलिकाओ तरीके छे। वृषण जाड, शुक्रवाहिकाओ, अधिवृषण नलिका अने शुक्रवाहिनी। चारे चार नलिकाओ आकृति 3.1b में आपेली छे। चलो तो एना विषे समझिए, एनु स्थान अने कई रीते एक बीजी नलिकाओनु जोड़ाण होय छे। तो शुक्रपिंडनी जे शुक्र उत्पादक नलिकाओ छे ए शुक्रवाहिकाओमां वृषण जाड मार्फते खुले छे। खास समझो बधी ने, शुक्रपिंडनी शुक्र उत्पादक नलिकाओ शुक्र वाहिकाओ मार्फते वृषण जाड में खुले छे। એટલે કે જે શુક્રપિંડીય ખંડિકાઓ છે કે જેની અંદર શુક્ર ઉત્પાદક નલિકાઓ આવેલી છે, આ નલિકાઓ સૌ પ્રથમ શેમાં ઓપન થશે? શુક્રવાહિકા। હવે આ શુક્રવાહિકાઓ ક્યાં ખુલશે? વૃષણ જાડ। હવે જે શુક્રવાહિકાઓ છે કે જે શુક્રપિંડમાંથી બહાર આવી અને દરેક શુક્રપિંડોની પશ્વ સપાટી સ્થાન પામે અધિવૃષણ નલિકામાં ખુલે છે, એટલે આ જે શુક્રવાહિકાઓ છે, ખાસ સમજો, ફરીથી બોલું છું કે શુક્ર ઉત્પાદક નલિકાઓ ક્યાં છે? શુક્રપિંડીય ખંડિકાઓ। આપણે પાછું ચાર્ટ સ્વરૂપે આને રિપીટ કરશું। તો જે શુક્રપિંડીય ખંડિકાઓ છે એની અંદર શુક્ર ઉત્પાદક નલિકાઓ છે, આ નલિકા એ સેમાં રૂપાંતરિત થાય છે? શુક્રવાહિકાઓ। તો આકૃતિમાં તમે જોવો કે જે શુક્રવાહિકાઓ આમ તંતુઓ સ્વરૂપે બતાવી છે, એ શુક્રવાહિકા ક્યાં ઓપન થાય છે? વૃષણ જાડ। હવે આ શુક્રવાહિકાઓ શુક્રપિંડની બહાર નીકળે છે, બહાર નીકળે અને શુક્રપિંડની પશ્વ સપાટી એટલે કે જે પાછળની સપાટી છે કે જ્યાં અધિવૃષણ નલિકા આવેલી છે એમાં એ ઓપન થશે, એટલે શુક્રવાહિકાઓ શુક્રપિંડમાંથી બહાર આવી અને શુક્રપિંડની પશ્વ સપાટીએ સ્થાન પામે અધિવૃષણ નલિકામાં ખુલે છે। હવે શુક્રવાહિકાઓ કોની સાથે જોડાય છે? અધિવૃષણ નલિકા, જે આકૃતિમાં તમે જોઈ શકો છો। અધિવૃષણ નલિકા છે ઉદરમાં ઉપરની તરફ શુક્રવાહિની તરીકે આગળ વધે છે। હવે જે અધિવૃષણ નલિકા છે એ
ઉદર પ્રદેશ તરફ આગળ વધે છે અને શેમાં રૂપાંતરિત થાય છે શુક્ર વાહિનીમાં. અધિવૃષણ નલિકા ઉદર પ્રદેશમાં આગળ વધી શુક્ર વાહિનીમાં રૂપાંતરિત થાય છે. રૂપાંતરિત થાય છે મતલબ કે ખુલે છે. એટલે હવે અધિવૃષણ નલિકા છે એ ઉદર પ્રદેશમાં ઉપરની તરફ આગળ વધશે, જ્યાર પછી હવે એને શુક્રવાહિની તરીકે ઓળખવામાં આવે અને મૂત્રાશયની ઉપર પાસ બનાવે છે. અને મૂત્રાશયની ઉપર પાસ બનાવે છે. આકૃતિમાં જોવો એટલે આઈડિયા આવે. તો જે મૂત્રાશય બતાવેલ છે એની ઉપર બંને બાજુની જે શુક્રવાહિની હશે એ આ રીતે આમ પાસ બનાવતી હોય છે. તેની સાથે શુક્રાશયની નલિકાઓ જોડાય મૂત્ર માર્ગમાં સ્ખનન નલિકા તરીકે ખુલે છે. મૂત્રાશયમાં દાખલ નથી થતી શુક્રવાહિની, પણ શુક્રવાહિની ક્યાં ઓપન થશે? શુક્રાશયમાં. એટલે હું અહીંયા એક લીટી વધારું છું. શુક્રવાહિની શુક્રાશયમાં ખુલે. હવે જે મૂત્રાશયની જે મૂત્ર નલિકા હશે એ મૂત્ર નલિકા પણ આ શુક્રાશયમાં ખુલે. મૂત્રાશયની મૂત્ર નલિકા શુક્રાશયમાં પ્રવેશી શુક્રવાહિની સાથે જોડાય છે. હવે અહીં બે નલિકાનું જોડાણ થયું, એક શુક્રવાહિની અને મૂત્રાશયની મૂત્ર નલિકા. આ બંને જોડાઈ હવે જે નલિકા બની એને કહેવાય સ્ખલન નલિકા. પરિણામે તે સ્ખલન નલિકા સ્વરૂપે બહાર નીકળે છે. આ મેં મારી રીતે લખ્યું છે, એવું આપણે આમ ચોખવટ નથી કરી ટેક્સ્ટ બુકમાં. એટલે આપણે આ ખાસ યાદ રાખશું કે શુક્રવાહિની છે શુક્રાશયમાં ખુલે, મૂત્રાશયની મૂત્ર નલિકા શુક્રાશયમાં પ્રવેશી કોની સાથે જોડાય છે? શુક્રવાહિની સાથે. એટલે હવે આ શુક્રવાહિની અને મૂત્ર નલિકા એ બંને જોડાઈને જે નલિકા બની એનું નામ શું આપ્યું? સ્ખલન નલિકા. આ જે સ્ખલન નલિકા છે એ શુક્રકોષોનો સંગ્રહ અને શુક્રપિંડોથી મૂત્રમાર્ગ દ્વારા બહારની તરફ એ વહન કરાવે છે અને મૂત્રમાર્ગમાં ઓપન થશે. તો મૂત્રમાર્ગ છે મૂત્રાશયમાંથી ઉદ્ભવે છે અને શિંસ્ન દ્વારા આગળ વધી મૂત્રમાર્ગ મુખથી ઓળખાતા છિદ્ર દ્વારા બહાર ખુલે છે. તો આ થઈ સહાયક નલિકાઓના નામ અને એમના જોડાણ. આપણે એને ચાર્ટ સ્વરૂપે સમજીએ તો વધારે આઈડિયા આવશે. તમને વ્યવસ્થિત સમજાય એટલે આપણે શુક્રપિંડથી શરૂઆત કરી. શુક્રપિંડ એની અંદર શુક્રપિંડીય ખંડિકાઓ. શુક્રપિંડીય ખંડિકાઓની અંદર કઈ નલિકા છે? શુક્ર ઉત્પાદક નલિકા. આ શુક્ર ઉત્પાદક નલિકાઓ ક્યાં ઓપન થાય છે? વૃષણ જાળમાં.
વૃષણ જાળમાંથી શુક્રવાહિકાઓ મારફતે જ એ જોડાયેલી હોય છે. હવે શુક્રવાહિકાઓ શુક્રપિંડની બહાર નીકળે, બહાર નીકળી અને કોની સાથે જોડાય? અધિ વૃષણ નલિકા સાથે. અધિવૃષણ નલિકા આગળ શુક્રવાહિની સાથે જોડાય. શુક્રવાહિની છે એ ક્યાં પ્રવેશે છે? શુક્રાશય. હવે અહીં શુક્રાશય અને બાજુમાં હું મૂત્રાશય લખું છું, કારણ કે શુક્રાશય ની અંદર શું છે? શુક્રવાહિની છે. અને મૂત્રાશયની મૂત્ર નલિકા છે. આ બંને જોડાઈને શું બને છે? સ્ખલન નલિકા. આ સ્ખલન નલિકા ક્યાં ઓપન થાય છે? મૂત્ર માર્ગમાં. મૂત્ર માર્ગ આગળ, મૂત્ર માર્ગ મુખ, મૂત્ર માર્ગ મુખ દ્વારા શરીરની બહાર ઓપન થતું હોય છે શિશ્નથી, શિશ્નની મદદથી. સ્ખલન નલિકા છે કે જેના થકી શુક્રકોષોનું પણ વહન થશે કે જે શુક્રવાહિની દ્વારા લાવવામાં આવેલ હશે, અને મૂત્ર નલિકા દ્વારા જે મૂત્ર યુરિન જે હશે એ પણ આમના દ્વારા જ વહન થશે. એટલે નરની અંદર શુક્રકોષો અને યુરિન બંનેનો માર્ગ અહીંથી સેમ છે. સ્ખલન નલિકા કે જેનું કાર્ય યુરિન અને શુક્રકોષ બંનેનું વહન કરાવવાનું છે, એટલે બંને માટેનો એક જ માર્ગ હશે જેને આપણે મૂત્રજનન માર્ગ, અહીં જે મૂત્ર માર્ગ લખ્યું છે એનું આપણે નામ મૂત્રજનન માર્ગ આવું પણ આપી શકીએ. ક્લિયર? તો આ થઈ સહાયક નલિકાઓ. ત્યાર પછી હવે આપણે નર પ્રજનન અંગ શિશ્નની ચર્ચા છે આગળના લેક્ચરમાં કરીશું.